नमस्कार, स्वागत छे आपनो डीटीवी न्यूजमां। गरबड़ा पंथकनी अनोखी परंपरा મેઘરાજાને રીઝવવા ગરબડા નગરમાં ગુંદરું કાઢવામાં આવ્યું। દાહોદ જિલ્લો એ આદિવાસી બાહુલ્ય ધરાવતો જિલ્લો છે અને અહીંના આદિવાસી સમાજમાં વર્ષોથી ચાલતી આવતી અનેક પરંપરાઓ પ્રથાઓ આજે પણ યથાવત જોવા મળે છે અને તેને ઉજવવાની રીત પણ અનોખી હોય છે। વર્ષોથી ગરબડા પંથકમાં ગુંદરું કાઢવાની એક અનોખી પરંપરા જોવા મળે છે। ચોમાસાની ઋતુ આવતા દેવી દેવતાઓની આરાધના કરી મેઘરાજાને રીઝવવા અને નગરમાં સુખ શાંતિ અને સમૃદ્ધિ બની રહે તેવી ભાવના સાથે ગરબડા નગરમાં દર વર્ષે ગુંદરું કાઢવામાં આવે છે। એવી માન્યતા છે કે ગુંદરું કાઢવાથી સારો વરસાદ થાય છે અને ગામમાં સુખ શાંતિ સમૃદ્ધિ બની રહે છે। જે માન્યતાને પગલે વર્ષોથી ચાલતી આવતી પરંપરા મુજબ મેઘરાજાને રીઝવવા ગરબડા નગરમાં આજે ગુંદરું કાઢવામાં આવ્યું હતું। ગત રોજ રાત્રિના સમયે ગામની નિયત જગ્યાએ ગામનો બળવો પૂજારો અને ગામ પટેલ તથા ગામજનો ભેગા થયા હતા અને આખી રાત બાબાદેવ અને માતા ઓવરના ગાયણા ગાવામાં આવ્યા હતા। સવારે બળવાને બાબાદેવના પવન આવતા તે સમયે ગામના પટેલે ગામમાં સુખકારી વરસાદ કેવો રહેશે, ધાન્ય કેવું પાકશે તેવા પ્રશ્નો પૂછતા બળવાએ જવાબ આપ્યા હતા। ત્યારબાદ બાબાદેવ, બોડિયાદેવ અને માતા ઓવરની ધૂપ કરી ખપ્પર ભરી બળવા સાથે ગુજરામાં બેઠેલા ગામજનો વાજતે ગાજતે બૂમો પાડતા દોડતા જઈને ગામની બહાર ખપ્પર મૂકવા ગયા હતા। આમ મેઘરાજાને મનાવવા માટે ગામની સુખકારી વરસાદી આગાહી માટે વર્ષો બાદ પણ આ ગુજરાતી પરંપરા આજે પણ અવિરત જોવા મળે છે। ગરબાડા ગામમાં વર્ષોથી ચાલતી પરંપરા મુજબ ગરબાડા ગામમાં ધૂંદરું બેસાડીએ છીએ, એમાં ધાર્મિક વિધિ આખી રાત કરીને ઉજવીએ છીએ। આદિવાસીઓનો આ વર્ષોથી ચાલતી પરંપરા છે અને ગામમાં સુખ સમૃદ્ધિ રહે એવી અમારી બધાની ભાવના છે।